हेलो मित्रों, आज આપણે મોટા પાઉચીસની અંદર ઘણી બધી વેરાયટી આવેલી છે આપણી પાસે। હું તમને એક એક વસ્તુને ખોલીને તમને બતાવું। અલગ અલગ ડિઝાઇન પ્રમાણે, અલગ અલગ વેરાયટી પ્રમાણે પાઉચીસ આવેલા છે। મોટા જે સ્કૂલ કોલેજ બધામાં ચાલે એવી વસ્તુ છે। તેની અંદર જો અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ આવી રીતે ફેન્સી પાઉચ આવેલા છે। જો આ રીતનું આખો ખુલે, અહીંયા બી તમે વસ્તુ મૂકી શકો છો, અહીંયા બી મૂકી શકો, અહીંયા પેન મૂકી શકો, પેન્સિલ, રબર, ઇરેઝર બધું તમે અહીંયા મૂકી શકો છો। એના પછી આ બીજા નંબરનો પાઉચ છે। જો આવી રીતનો આખો પાઉચ પેક આવે છે અને આપણે ખોલીને જોઈએ તો સેમ ટુ સેમ બે કિચન આપેલા હોય છે અને આવી રીતે આખો ખુલે છે। આવી રીતે આખો ખોલીને તમે અંદર વસ્તુ મૂકી શકો છો। એની ચેનની ક્વોલિટી બી સારી આપેલી છે પેક કરતી। એના પછીનું એક આ આવ્યો છે, કેટલો સરસ પાઉચ છે, એકદમ સાઇઝ બી મોટી છે। એની અંદર કેવી ચેન આપેલી છે તે જોઈએ। જો આની અંદર આખી સ્ટીલ ટાઈપની ચેન, સિલ્વર ચેન આપેલી છે અને એકદમ ઇઝીલી ખુલે છે। આવી રીતનું ખોલો તો તમે અહીંયા આખી વસ્તુ મૂકી શકો, અથવા અહીંયા બોલપેનો મૂકી શકો, પેન્સિલ મૂકી શકો, ઇરેઝર મૂકી શકો, આખી સ્ટેશનરી આવી રીતે તમે મૂકી શકો છો। એના પછી આ ગાડીવાળું છે, તે હું તમને એ બતાવું। આ રીતનો આખો પાઉચ એમ્બોસ કરેલી છે, ગાડીનો આખો સિમ્બોલ એમ્બોસ કરેલો છે। અહીંયાથી આ ટાયર, આ 3 ટાયર, આ ગાડી આખો એમ્બોસ કરેલી વસ્તુ છે અને એના લીધે એકદમ સરસ એટ્રેક્ટિવ વસ્તુ દેખાય છે। અને ચેનની અંદર એના ગાડીના ટાયર મૂકેલા છે, આ 2 ટાયર મૂકેલા છે 2 બાજુની ચેનમાં। જો આ સરસ અંદરનો આખો બેકગ્રાઉન્ડ બ્લેક છે। આવી રીતે તમે ચેન ખોલો એટલે આખો અહીંયાથી તમારું મૂકવાનું આવે છે। સ્ટેશનરી મૂકી શકો છો, અહીંયા પેન, પેન્સિલ, બધી વસ્તુ તમે મૂકી શકો, કલર્સ પેન્સિલ મૂકી શકો છો, અહીંયા બી વસ્તુ મૂકી શકો અને આવી રીતે તમે બંધ કરીને રાખી શકો છો। એના પછી બાર્બીવાળો છે, કેટલો સરસ મજાનો બનાવ્યો છે, પિંક કલર છે, પિંક કોમ્યુનિકેશન બનાવેલું છે। એની અંદર સેમ ડિઝાઇનના 2 કિચન મૂકેલા છે ચેનમાં। બધા પાઉચની અંદર એવી રીતે જ કરેલું છે, જે ટાઈપનું ઉપરનું ટાઇટલ ડિઝાઇન જેવું હોય એ ટાઈપના આવા કિચન 2 બાજુ 2 ચેનમાં મૂકેલા છે। આવી રીતનું અંદરનું આખો પિંક કલરનું બેકગ્રાઉન્ડ છે। એના પછી જોઈએ તો આપણે એક જુઓ કેટલો સરસ એમ્બોસ કરેલો છે, અને ખોલીને આપણે જોઈએ। જો છે ને, આ એમ્બોસ કરેલા છે, આખો એમ્બોસ કરેલો છે ભાગ, અહીંયાથી નામ બી લખેલું છે, એમ્બોસ કરેલું છે। આવી રીતે કેટલી મસ્ત સરસ વસ્તુ ડિઝાઇન દેખાય છે। આ એકદમ ચેન સિલ્વર કલરની છે। અંદરથી ખોલીએ આપણે, એનું અંદરનું બેકગ્રાઉન્ડ કેવું છે તે જોઈએ। બ્લુ કલર, એટલું મસ્ત કોમ્યુનિકેશન લીધેલું છે બ્લુ કલરનું। પછી એક બીજું હમણાં આપણે જોયું એ માનું છે પાઉચ। ને પછી એક આ છે ડ્રેમ્સ પેક, આખો એમ્બોસ કરેલો છે। આ એમ્બોસ છે, આ આખો એમ્બોસ છે, આ દબાયેલો ભાગ છે, આ એમ્બોસ છે। આખો ખોલીને આપણે જોઈએ એને, તો અહીંયા મૂકવાના છે, અહીંયા મૂકવાના, આવી રીતનું એમ્બોસ કરેલી વસ્તુ છે। પછી પાઉ પેટ્રોલ, જો આની અંદર આ જે ડિઝાઇન છે એમ્બોસ કરેલી, એના લગતા જ પગ મૂકેલા છે। આના પગની નિશાની ચેનમાં મૂકેલી છે। આ ચેન છે, આવી રીતે અહીંયા સ્ટેશનરી મૂકાય, અહીંયા મૂકી શકો, અને આવી રીતનું સરસ ડિઝાઇનવાળા અલગ અલગ વેરાયટી આપણી પાસે ઘણી બધી અવેલેબલ